हेलो फ्रेंड, चैप्टर आप विकृत उपयोगों की अंदर वो बदल क्वेश्चन जो है एकाद लैक्चर बीजो पर जो लीजिए एकदम मैक्सिमम मेथड आ भी जाए बराबर। हाँ तो तब कई दिन विचारो जो एना पर डिपेंड है सब्जेक्ट ने कई दिन में समझो जो एना पर डिपेंड हुई है जे डबल बराबर आप कदर आप सिलेबस एना कदर थोड़ो ऊपर सिलेबस एट मूड एनी वस्तु हो थोड़क अलग रीते तुम जो समझाओ तब सारी रीते कर सको। जो बहुत सरस क्वेश्चन है, चार घात वाली बहुपदी है तना स्थानीय इष्टतम मूल्य तक खबर है इष्टतम मूल्य निर्णायक किंमत अमुक शब्दों याद रखा चौपड़ी में अटता रहें बराबर। तो निर्णायक किंमत अपन आप तक खबर निर्णायक किंमत निर्णायक एटले कि अपनी पास इष्टतम खबड़ी निर्णायक अपने कह इष्टतम मूल्य तक खबर एफ डेस जीरो थी मरे बराबर ने कितने नंबर लीए एफ डेस की गति नहीं एफ डेस एक्स इज इक्वल टू जीरो थी मरे आ तक खबर है मतलब शू थी आ किमत एक्स की माइनस वन आ किमत एक्स की जीरो ना किमत है तो माटे एक्स इज इक्वल टू माइनस वन एक्स इज इक्वल टू जीरो एक्स इज इक्वल टू वन तो एफ एक्स शू बने अपने तब तो अवयव पड़ी अवयव स्वरूप एट्ल एक्स आ एक्स आ बदाय प्लस वन और आ एक्स ऊंधो ग्राफ हो माइनस बस आ बी तो बराबर क्लियर थे ये विकल वाला पद की आप शोधता था। हवे प्रश्न ये थे अहीं आगे कि भाई आ जे पद छे अहीं एफ एक्स आपे मिले एफ एक्स बराबर छे तुम्हारे एफ एक्स बराबर खबर है विकल की अंतिम क्रिया कई संकलन तो बने बाजू शू कर नाखी अपने संकलन की क्रिया करिए पहला मिश्रण करिए तो संकलन तक खबर है गुणाकार नियम नहीं तो एफ डेस एक्स इज इक्वल टू अगर एक्स एक्स स्क्वेर माइनस वन अंदर हूँ एक्स बोली दू एक्स क्यूब माइनस एक्स क्लियर। हम बने बाजू संकलन कर नाखी संकलन एफ डेस एक्स इज इक्वल टू संकलन डीएक्स विकलन और संकलन भेगा था एक क्वेश्चन पहलो जो 7.1 की अंदर तो एफ डेस एफ एक्स है जो है ना जो हम उपयोग कर प्रश्न बनाई दी कारण है छठा चैप्टर में संकलन में उपयोग करें अहीं आगळ चार चार स्क्वेर स्क्वेर अने सी आ तो सी तो हो पी हमें तभी जो कि आज पच्ची एफ एक्स अगर अपने गुण आप एफ एक्स इज इक्वल टू एफ जीरो एफ एक्स इज इक्वल टू एफ जीरो समझे बराबर एफ एक्स इज इक्वल शू कीधु अपने यहाँ जीरो है अँ आगे तब एफ जीरो मूकशो अँ आगे हाँ जीरो जीरो तो बराबर अँ आगे आ सी किंमत पड़े अँगे आ तक आ किमत जीरो जीरो अँगे तक सी की किमत जीरो थी ए मतलब कि सी की जरूर नहीं तो माटे एफ एक्स इज इक्वल टू एक्स चार घात छेद चार माइनस एक्स स्क्वायर बाय टू अपन ओरिजिनल विधेय मिली बोलो तो ओरिजिनल विधेय ना बीज अँगे समेशन क्या हो बराबर एफ एक्स वालों बहुपदी है बहुपदी की बात एफ एक्स में अपने पूछी ले कि एना भी समय संख्या होसमय संख्या होमय असमय पूछेलू तो मैं आना बीज शोधवा है तो आना बीज शोधवा शो तुम करो तक खबर है बीज शोधवा हो तो अपना एफ एक्स वाला जीरो ना हो बराबर तो लसा थे बे लसा चार एट कि बे एक्स चार घर अगर चार एक्स नो वर्ग बराबर अँ आगे हाँ सॉरी चार लसा आप बे आ
लिखा जाए तो एक्स स्क्वायर कॉमन करना, तो एक्स स्क्वायर माइनस डी इज इक्वल टू जीरो, तो मेरे एक्स की कीमत जीरो मिले, अगर प्लस और माइनस एक्स की कीमत प्लस और माइनस रूट टू मिले, मतलब के एक एक्स बराबर प्लस रूट टू और बीजा माइनस रूट टू, तो तीन जो सको अगर एक्स की कीमत जो आ समय कहवा आ बने और समय कहवा जो नहीं अगर चार समय संख्या हो है चार तो मिला चार असमय संख्या हो है अपन ना हो बे समय ने बे असमय टोटल त्रण छे जाए ना हो तो बी हो छे बे असमय और एक समय तो आ आपलो आंसर थी क्लियर तो हम अपने एना आ रीते अपने शोधी सकिए छे बराबर तो सरस मजानो क्वेश्चन छे जो है पी चौसठ नंबर क्वेश्चन एफ एक्स एक विधेय आप जी एक्स मना करें एफ एक्स आल्फा आग महत्तम मूल्य प्राप्त है आल्फा आग शब्द बराबर वाँचवा आल्फा महत्तम मूल्य थी आल्फा आग महत्तम मूल्य आ एक्स मूल्य है ये रीते आ बीटा एक्स मूल्य जे एक्स की जे किमत मैं महत्तम बने एक्स की जे किमत मे न्यूनतम मूल्य मे तो ये मूल्य शोधा पीछे अपने कीधु लीजिए आल्फा और बीटा की किमत मानी जो किमत मे थी पी लिमिट अँ लक्षा सौ पहले तक खबर चलो अँगे सौ पहला तो एफ एक्स की बात करिए एफ एक्स इज इक्वल टू पांच माइनस एक्स माइनस जो आटो भाग हमेशा धन हो किमत हमेशा के लिए थे जीरो थे आटला भाग में बात करूँ ना एक्स बराबर बे मे जीरो थे कि ना थे बराबर अब ते जो तो आप एक्स बराबर बे मूकू तो अँ आगे आ एफ एक्स एट वाई कहवा कि अँ आगे शू मे पांच मे बराबर तो एक्स बराबर बे और पची आगे निशाने माइनस तो नीचे नीचे जैसे तो तब आ ग्राफ जो अँ आगे एक्स बे और वाई पांच तो अंदाजी अँ आगे आ बे पांच तो आ जगह बे पांच पची तक खबर है कि जो मानक की निशानी तो मुझे बी आकार मे क्या जाए नीचे એટલે અહીંથી નીચે તો મતલબ શું થઈ ગયું કે આ જે છે એનું મહત્તમ મૂલ્ય ક્યાં મળે એક્સ્ટ્રા બધી માટે તો મતલબ શું થઈ ગયું માટે આલ્ફા બરાબર બે એ મહત્તમ મૂલ્ય કોના માટે મળે તો બે કિંમત ફરી ધીમે ધીમે નીચે જઈએ જરા આપણે જો બુકની અંદર પણ ઘણા આપણે આ ચેક કરેલા મારા ઉપર યાદ રાખવાનું નાની વસ્તુ સેમ ટુ સેમ ચલો તમને ખબર પડી જી ઓફ એક્સ इज इक्वल टू माइनस एक्स प्लस वन तक खबर है एक्स बराबर माइनस एक लो तो जीरो थे मानक में ना किमत जीरो जो मोटा मोटी पीछे धन की किमत तक प्राप्त थे आगे निशानी प्लस है तो तुम जो एक्स की किमत तो अँ दे एक्स की किमत माइनस वन और वाई तो जीरो आ जगह माइनस वन पची ऊपर ग्राफ जाए ऊपर ही घर तुम मतलब शू थी गो कि आप बीटा नानी किमत न्यूनतम किमत है बराबर आगे मिले बस हम पती गए लिमिट मूक दो हम तो काम थी लिमिट बराबर एक्स एक्स टेन्स टू आल्फा की किमत बे मिली बीटा की किमत माइनस मतलब कि एक्स टेन्स टू माइनस टू थी गयु अरे पी एक्स टेन्स टू माइनस टू तो एक्स माइनस वन सीधा अवयव पाड़ दिए चलो अवयव त्रो दू एक्स माइनस के एक्स माइनस नीचे चार दो आठ एक्स माइनस बे एक्स माइनस चार क्लियर तो जो अँ आगे आ पद कैंसल क्लियर हम ते लिमिट मूकी दी अगर आ भाग तो कैंसल थी गयो तो तब अँ आगे हम लिमिट मूकशो तो लिमिट मूको तो आ माइनस टू माइनस वन
-2 -2 -2 -4 क्लियर। तो सादरूप आप अगर -3 -5 -2 -6 क्लियर। तो अगर तो जवाब बनता नहीं तो जरा गड़बड़ी थी गई सन में कई गड़बड़ी लगे जरा जो लो जवाब तो नहीं जवाब तो राइट है धारेलो है ओहो अँ बोल रहे माइनस से माइनस आता है माइनस आता तो ये गाड़ी प्लस थी जैसे क्लियर। चलो तो हम फरी एक वक्त चलो आटो भाग तो कैंसल थी गए बे मूकी दो बे ओछा एक हवा तो बराबर है त्रो छ बने चार माइनस चार दो आठ बराबर बे उड़ी गया अँ आगे बे माइनस एक बे माइनस त्र बराबर अँ आगे बे माइनस चार चलो अँगे एक अँगे माइनस एक नीचे माइनस बे जवाब वन हाफ ओके जवाब वन हाफ राइट है ओके जवाब बराबर। तो आम रीते गणी सकते महत्व न्यूनतम उपयोग थी गो लक्षण उपयोग थी गो जरा बोले एवं हो बे तरह चैप्टर कम्बाइन कर नाता जो ना पीछे क्वेश्चन है पूछा एक एक्स बराबर त्रण एक्स घन नी घन पर महत्व आहत्व किंमत शोधवानी है आ घन पर खाली जगह था तो सौथी पहले एक्स की किंमत लेवानी है यानी महत्तम किंमत अँ शोधवानी है तो एस आपने आप एस मैं अपन नाम कीधु एक्स स्क्वेर प्लस इज लेस देन इक्वल टू 11 अपना उत्तर शोधा प्रयत्न करें चलो आप बदा बजा बाजू आई दो जो छठू चक्कर असमता आप बे कम्बाइन कर दीदा माइनस 11 30 6 5 30 एक्स माइनस 6 x -5 लेस देन 0 चलो आना तुम्हें कोई एक्स की किंमत 6 एक्स की किंमत 5 संख्या रेखा मैं तुमने शिखवाड़ी दीलू है पहला हमें अगर 5 तो ये 6 माइनस ही सर इधर कर लूँ बराबर ये अगर शुरुआत प्लस ये अगर इधर ऊपर तो माइनस का प्लस माइनस हाउ के हाउ के से तो मतलब के एक्स बिलोंग टू माइनस वन 5 થી 6 बदी और तुम प्रश्न से पूछो 5 થી 6 तो महत्तम कीमत तो एक्स बराबर 6 महत्तम था माटे एक्स 6 शोधवाना है महत्तम पूछे जा रहे महत्व किंमत तो 3 6 9 -18 6 27 6 40 52 આનો જવાબ થશે 122 ઓકે આનો આન્સર છે સાદુ તમે આપશો તમે સાદુ ફોન ટાઈમ બગાડતો નથી એ શીખવાની વસ્તુ નથી તમારા માટે એટલે અમારો ફોન ટાઈમ બગાડતા નથી જો 2019માં પૂછાયેલો આપણે બુકમાં જે તમને કહું છું કે 4 માર્ક્સ પૂછાવાનું છે ક્વેશ્ચન એ જ કન્સેપ્ટ છે કોઈ કોઈ મોટા ના એ નાના ક્વેશ્ચન લંબુદ્ધિ એસમ જાતે ટ્રાય કરો તો અમારા વિડીયો બંધ કરીને તમને ખબર જ છે આ ત્રિજ્યા ઊંચાઈ એચ તિયર ઊંચાઈ 3 આપણને લાગે ઓટોમેટિકલી અહીંયા एक्स स्क्वेर आर स्क्वेर एम स्क्वेर एट के 9 बने क्लियर। हम अपने खबर है कि बनना सूत्र की अंदर आर स्क्वेर आए एट के 9 माइनस एक्स स्क्वेर बनेगा हम संपूर्ण कन्फर्म भी 1/3 5 आर स्क्वेर एच बी एट
રાખી રકમ એચમાં કન્વર્ટ થઈ જશે. આ તમને નવ પડી જાય એચ અને નવ માઇનસ એચ સ્ક્વેર બરાબર. તો એફ એચ બરાબર વન થર્ડ પાય અહીંયા આગળ નવ એચ એચનો ઘન બરાબર. હવે મહત્તમ ન્યૂનતમ માટે હંમેશા વિકલન વન થર્ડ પાય નવ થ્રી એચ સ્ક્વેર એ બીજું વિકલન કરશે તો આ જતા રહે માઇનસ બીજું વિકલન એફ ડેશ એચ બરાબર વન થર્ડ પાય અને માઇનસ સિક્સ એચ લેસ દેન ઝીરો મતલબ કે મહત્તમ થશે નક્કી થઈ ગયું. હવે એફ ડેશ એચ ઝીરો લઈએ એફ ડેશ એચ ઝીરો તમે લેશો તો નાઇન માઇનસ અરે નાઇન માઇનસ થ્રી એચ સ્ક્વેર નાઇન માઇનસ થ્રી એચ સ્ક્વેર બરાબર ઝીરો તો એચ સ્ક્વેર બરાબર ત્રણ આ એચ સ્ક્વેરની કિંમત મળે તો એચ બરાબર રૂટ થ્રી. ક્લિયર? હવે એચની કિંમત મળી ગઈ તો આરની મળવાની છે બરાબર. તો આર સ્ક્વેર તો કેટલા થશે છ. હવે સંપૂર્ણ ઘનફળ પૂછી વન થર્ડ પાય આર સ્ક્વેર તો કે છ એચ તો કે વર્ગમૂળ નવમાં ત્રણ બરાબર છે. અહીંયા આગળ ત્રણ દુ છ એટલે કે એક બરાબર પાય અહીંયા આગળ રૂટ થ્રી એટલે ટુ રૂટ થ્રી પાય ટુ રૂટ થ્રી પાય આ એનો જવાબ મીટર ક્યુબ. સિમ્પલ છે પણ તમને બધી વસ્તુ ખબર પડે છે કે ભાઈ કન્વર્ઝન કરવું પડે કોઈ એચમાં વિધેય લાવવું પડે કે આરમાં પછી આપણે જાતે નક્કી કરવાનું કે મને તો સરળ પડશે. જો ચાલુ વર્ષના આપણે જાન્યુઆરી મહિનામાં જે જેડબલીની એક્ઝામ થઈ ગયા એના ક્વેશ્ચન આપણી પાસે 2020 જાન્યુઆરીમાં અપેક્ષ છે પાંચ ઘાત ત્રણ પદાવલી છે. આજે આપણે આવો ક્વેશ્ચન જોઈ ગયા એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વન માટે નિર્ણાયક સંખ્યા મળે છે મતલબ નિર્ણાયક સંખ્યા વિકલન થયા પછી મળે. ક્લિયર? બરાબર. પછી આપણે કીધું જો લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો તો આપણે આપીએ એફ એક્સ જે પાંચ ઘાતો રૂપિયા છે ભાગ્યા એક્સ થી બરાબર ચાર. તો અહીંયા આગળ આપણે કીધું અયુગ્મ વિધેય હોય સ્થાનીય મહત્તમ ન્યૂનતમ બધા શબ્દો મૂકેલા એ તરત ખબર પડી જાય. સૌથી પહેલા આપણે વિધેય ધાર લેવું પડે કે ધારો કે બીજા બરાબર ધ્યાનથી પાંચ ઘાત વાળું છે તો પહેલો સંપૂર્ણ કે એક્સની પાંચ ઘાત બી એક્સની ચાર ઘાત સી એક્સની ત્રણ ઘાત પછી નહીં લખો કેમ ના લખાય એટલે ભાગ્યા એક્સ ઘન છે અને એક્સ ટેન્સ ટુ કહેવાય છે ઝીરો છે. સમજો બરાબર એક્સ ટેન્સ ટુ કહેવાય છે ઝીરો છે તો એના પછી જો નીચે એક્સ રહે નીચે એક્સ રહે તો પછી એ વ્યાખ્યાયિત થઈ જાય એટલે કે આટલું જ હોય કપડી. આ આ અગત્યની વસ્તુ છે. હવે આપણે ઈબીસી શોધવાના છે. ઈબીસી શોધવા માટે સૌથી પહેલા લિમિટનો ઉપયોગ કરીએ. હવે લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો અહીંયા આગળ એ ટુ પ્લસ એફ એચ એટલે એ એક્સની પાંચ ઘાત બી એક્સની ચાર ઘાત સી એક્સનો ઘન અપોન એક્સ ઘન બરાબર ચાર. બરાબર. તમે જો આમાંથી એક્સ ઘન કોમન નીકળી જાય અહીંયા બે વધે અહીં એક વધે અહીં એક ઓછી વધે બરાબર. લિમિટ મૂકીએ તો ટુ એક્સ ઘન ઉડાડીએ એક્સ વધે આ ઝીરો આ ઝીરો એટલે ખાલી સી બરાબર ચાર. તો સીની કિંમત બે એક કિંમત મળવાની ચાલુ થઈ. ક્લિયર? પછી બીજા નંબર જો એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ એની નિર્ણાયક કિંમત હશે બરાબર. એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વન એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વન એની નિર્ણાયક કિંમતો મતલબ કે આ નિર્ણાયક કિંમત ક્યાં હોય વિકલન થયા પછી એટલે આનું કરી નાખે વિકલન એફ ડેશ એક્સ એનું વિકલન પાંચ એ એક્સની ચાર ચાર આનું વિકલન ચાર બી એક્સનો ઘન અને સીની કિંમત મને મળી ગઈ હે ને સીની કિંમત મળી ત્રણ દુ છ સીની કિંમત બે મૂકી છ ક્યાંથી આવ્યા સીની કિંમત મળી ત્રણ દુ છ એક્સનો ઘન. તો તમને ખબર પ્લસ ઓર માઇનસ માટે નિર્ણાયક મતલબ શું થઈ જાય કે ભાઈ એફ ડેશ માઇનસ વન પણ ઝીરો થાય
અને કેપ 1.0 થાય તો થાય ને બાવા તો અમારો પાણી પછી નીના કિંમત શોધીએ છીએ એટલે વિકલનનું પદ જેના માટે 0 થાય તે એનો મતલબ શું થાય સમય લાગે તેનું આપણે માઇનસ 1 માટે તો માઇનસ 1 એફ ડેશ માઇનસ 1 0 અને માઇનસ 1 મૂકીશ તો બરાબર 5 એ અહીં માઇનસ 1 મૂકીશ એટલે 4 બી અને 6 તો આ સમીકરણ નંબર 1 એ પ્રમાણે 1 મૂકો એફ ડેશ 1 મૂકી દો અહીં આગળ 1.0 થવાના છે 1 મૂકીશું તો 5 એ અહીં આગળ પ્લસ 4 બી વત્તા 6 સમીકરણ નંબર 2 ચલો હવે આમાં ઉકેલ શોધો એને બી શોધો અહીં ગોઠવી દેવાનું બરાબર છે એ ને આપણે શું કરશું આગળ ગોઠવી દઈશું આગળ તો માટે અહીં ચલો સરવાળો કરી તો અહીં આગળ 10 કે આ તો ઉડી જશે બરાબર માઇનસ 12 તો એની કિંમત તમને મળશે એ માઇનસ 6/5 ક્લિયર તો તમને એની કિંમત મળી ગઈ તો બીની કિંમત પણ મળશે કોઈ પણ એક સમીકરણમાં મૂકી દો બરાબર ચલો બીજા સમીકરણમાં મૂકો 5 માઇનસ 6/5 વત્તા 4 બી સમીકરણ 2 માં મૂકું છું 6 બરાબર 0 આ સમીકરણ 2 છે હું બોલું છું 5 કે 6 છે કેન્સલ તો બીની કિંમત 0 થઈ ક્લિયર એની કિંમત કેવી થઈ ગઈ 0 થઈ ગઈ એની કિંમત 0 થઈ ગઈ મતલબ કે મારું વિધેય હવે મારું વિધેય હવે x ચલો એની કિંમત મને મળી માઇનસ 6 5 અને x ની 5 ઘાત બી તો 0 થઈ ગયા લખવાની જરૂર નથી સીધી કિંમત હતી 2 પ્લસ 2 એક્સ નો ઘાત બરાબર હવે આપણે આનું આપણને શું પૂછ્યું છે ક્યાં સ્થાનીય મહત્તમ ક્યાં સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે એ પ્રશ્ન પૂછે તો બસ સ્થાનીય મહત્તમ વિધેય હવે મળી ગયું કેટલી બધી મશક્કત કરી ત્યાં હવે આનું વિકલન પહેલું વિકલન એફ ડેશ એક્સ 5 આગળ એટલે કે માઇનસ 6 એક્સ ની 4 ઘાત અને અહીં આગળ 6 એક્સ નો વર્ગ ફરીથી એફ ડબલ ડેશ એક્સ તો માઇનસ 24 એક્સ અને 12 એક્સ ક્લિયર હવે આપણે ચેક કરવાનું છે બરાબર અહીં કે તમે કીધું છે પહેલું આપણને સૌથી પહેલા આ જો એફ વન માઇનસ એફ વન સંભવ હોય ચેક કરો પહેલાં એક મૂકો નહીં આગળ આ એફ એક્સ તો મળી ગયો એક મૂકો 4 અને માઇનસ વન મૂકો 4 એટલે આ બી તો થતા નથી બી કેન્સલ થઈ ગયું એ તો થતું નથી મેં ચેક કરી લીધું મેં કરી લીધું ડાયરેક્ટ મેં લખી દીધું બીજા નંબર હવે સ્થાનીય મહત્તમ ન્યૂનતમ પ્રશ્ન પૂછેલા ચલો જો બનવા ગાય હવે આપણને જરૂર નથી હું અહીંયા પૂછી નાખું કારણ કે મને વિધેય મળી ગયું જો હવે અહીંયા આગળ એફ ડબલ ડેસ એક્સ અને મૂકી દઉં માઇનસ 24 એક્સ પ્લસ 12 એક્સ બરાબર છે તો આપણને અલગ અલગ કીધા છે સૌથી પહેલાં અયુગ વિધેય આપણને શું કીધું છે કે વિધેય આપણું જે છે એ અયુગ્મ છે તો એ તમારે મૂકીને એ અયુગ્મ માટે ચેક કરવાનું કે અયુગ્મ છે કે નહીં એ તમારે મૂકી ચૂકવાનું એને ભાઈ ચેક કરવાનું બરાબર તો બીજા નંબર આપણે જોઈએ અયુગ્મ માટે તમને ખબર છે માઇનસ એક્સ મૂકવાના એક્સ ની કહેશું માઇનસ એક્સ મૂકવાના અને માઇનસ તમને પ્રાપ્ત થાય એફ માઇનસ એક્સ બરાબર માઇનસ એફ એક્સ મળે તો અયુગ્મ વિધેય હોય તમે એને કહી શકો અને એને બે વિકલ્પ પણ સાચા હોય એડવાન્સની અંદર તો હવે એફ ડબલ ડેશ 1 અહીં 1 મૂકશો તો માઇનસ 24/12 લેસ ધેન 0 મતલબ કે લેસ ધેન 0 મતલબ કે એક્સ બરાબર 1 માટે કેવું મળે મહત્તમ અને એફ ડબલ ડેશ માઇનસ 1 મૂકો અહીંયા ગાડે એફ ડબલ ડેશ માઇનસ 1 મૂકશો તો માઇનસ માઇનસ અહીં પ્લસ અને માઇનસ 12 બરાબર તો આ ગ્રેટર દેન 0 તો એક્સ બરાબર માઇનસ 1 માટે બરાબર ન્યૂનતમ હવે જોવા ચલો જો અહીંનો વિધેય થાય છે એટલે એક વિકલ્પ પણ આ સાચો છે બીજું એક્સ બરાબર 1 આગળ સ્થાનીય ન્યૂનતમ
x बराबर a कारण महत्व मिला नहीं चलके अंचा बना देखिए तो b पर नहीं सी और x बराबर a कारण स्थानीय महत्व यस x और a पर स्थानीय महत्व अने x और y पर स्थानीय महत्व तो ये क्या है आपका दो ऑप्शन साझा है तो विधेय जे छे उम्मो पण छे जो गाय पर दिखाव पड़े अने એના છે બે ઓપ્શનની સાચા છે બે ટાઈમમાં પૂછાયો કેટલો બધો ટાઈમ ખાઈ જાય આપણો એ પ્રકારનો ક્વેશ્ચન છે આ જો જે લોકોના પ્રશ્ન પૂછે એ બહુ સિમ્પલ આપણી બુકનો ક્વેશ્ચન બરાબર જો બે બે બિંદુ આગળ અભિલંબ ઉગમની ક્ષેત્ર મતલબ કે અભિલંબનું સમીકરણ શોધવાનું બરાબર તો તમને ખબર છે આનો ડાયરેક્ટ લખી દઉં છું ફોર ઢાળ ડિવાઈડ બાય ડી એક્સ આનો ઢાળ મળશે ડિવાઈડ બાય ટી એક્સ તો જે વન મળશે તો અભિનું સમીકરણ વાય માઇનસ ટુ વિરોધીના વેક્સ એક્સ માઇનસ ટુ તો અભિનું સમીકરણ એક્સ વત્તા વાય બરાબર ચાર મળે અને ચારનું ઉગમ બિંદુથી અંતર સૂત્ર છે ને ચાલો ઝીરો ઝીરો માઇનસ ચાર વર્ગમૂળમાં વન પ્લસ વન તો ચાર પર રૂટ ટુ કોમ્બિનેશન કરી દીધો આપણો અને આપણને કીધું બે ચક્રની વાત કરેલી છે ચોથું અને પહેલા ચક્રની વાત છે તો સૌથી પહેલાં તમને ખબર કે અહીંયા કાઢે આ જે કોસ ઇન્વર્સ છે અને તમને ખબર આ સૂત્ર તમે જાણો છો ને કોસ ઇન્વર્સ એક્સ સાઈન ઇન્વર્સ એક્સ બાય બાય ટુ અહીંયા કાઢે શું કરીશું આપણે આ કોસ ઇન્વર્સ છે બરાબર આખો એક્સ સમજાય તો આ બાય બાય ટુ માઇનસ લખાય નહીં અહીંયા કાઢે ક્લિયર હવે બે સાઈન વાળા થઈ ગયા આખાના છે ને આખાના એક સમજવાનું આખું આપણે એક છે ક્લિયર તો એ સૂત્ર પ્રમાણે થઈ ગયો તો તમે કહો સાઈન માઇનસ ની અસર થાય તો એક્સ આઈ બાય ટુ અહીંયા ગાડે પ્લસ સાઈન ઇન્વર્સ બરાબર મૂળ એક છે ક્લિયર હવે તમને ખબર અહીંયાથી વિધેયના બે ભાગ પડવાના ચાલુ થઈ જાય આજે માનાંક છે એટલે કે એક્સ ઇઝ ઇક્વલ ટુ અહીંયા ગાડે એક્સ આઈ બાય ટુ પ્લસ જો આપણો એક્સ બિલોંગ ટુ માઇનસ આઈ બાય ટુ થી ઝીરો બરાબર માઇનસ આઈ બાય ટુથી આપણે ઝીરોની અંદર લઈ લઈએ અહીંયા ગાડે તમને ખબર ચોથા ચરણની અંદર સાઈન થતો હોય નેગેટિવ અહીંયા ગાડે સોરી આ એટલે નેગેટિવ એક્સ થઈ જાય બરાબર એ પ્રમાણે બીજા નંબર એક્સ આઈ બાય ટુ અહીંયા ગાડે સાઈન ઇન્વર્સ સાઈન ઇન્વર્સ સાઈન મોડ એક્સ હોય સાઈન મોડ એક્સ પછી એ પ્રમાણે સાઈન સાઈન એટલે કેન્સલ થઈ જાય અને સાઈન શું આવે માઇનસ એ પ્રમાણે પહેલા ચક્ર માટે પણ એક્સ બિલોંગ ટુ હવે ઝીરોથી આઈ બાય ટુ પહેલા ચક્રમાં તો ધન છે એટલે અહીંયા ગાડે માનકમાંથી બહાર આવે એટલે પ્લસ બે ટુકડા થઈ ગયા બરાબર હવે વધુ કરતું કીધું આપણે શું કરીએ તો વધતા કરતા માટે અમે શું કરવું પડે વિકલન એટલે ફરીથી પાછું એફ એક્સ બે પાર્ટમાં લખી દઉં સાધુ પાપી દઈએ વિકલન કરતા પહેલાં ફાઈવ બાય ટુ એક્સ એક્સ સ્ક્વેર આ આપણને ખબર એક્સ બિલોંગ ટુ માઇનસ ફાઈવ બાય ટુ થી ઝીરો છે અને ફરીથી ફાઈવ બાય એક્સ પ્લસ એક્સ સ્ક્વેર એક્સ બિલોંગ ટુ
તમે 0 થી 5 થાય છે બરાબર. હવે સુધી કરાયેલું વિકલન કરીએ એટલે મહત્તમ ન્યૂનતમ માટે આપણને ખબર પડે કે અહીં ત્યાં તમે 0 આગળ વિકલન નથી પેલો વિકલ્પ ખોટો થઈ જાય આ બી ખોટો થઈ જાય કે પેલા તમને ખબર આ તો સાદું નહીં કહી આવે બહુપદી બહુપદી તો વિકલન જ છે એટલે એ તો પતી ગયું એ તો નીકળી ગયું. બીજું એફ જીરો બરાબર બીજો વિકલન હંમેશા હા બીજો વિકલન કેમ ખોટો થઈ જશે એના વિકલન હંમેશા આ તમે છેતરી નાખશે વિકલન હંમેશા મૃતંત્ર માટે એટલે કે પાઇપલાઇનની અંદર સમાવેશ થતો નથી. યાદ રાખો વિકલન હંમેશા નિવૃત અંતરા તમે યાદ રાખવું મનનો પ્રમેય લખતા હતા કે ભાઈ આની અંદર સતત છે અને આની અંદર વિકલન છે વિકલનની હંમેશા અંતરા હોય તો કિનારીના મત આવતા નથી એટલે કે એફ જીરો તમે જીરો મૂકો ને ખરેખર એ જાય વિકલન કર્યા પછી નું બચો વિકલન કર્યા પછી અહીંયા આગળ પાઈ બાય ટુ અને માઇનસ ટુ એક્સ પાઈ બાય ટુ અને પ્લસ ટુ એક્સ એટલે વિકલન તમે જીરો મૂકો ને આ તમને મળી જાય છે પાઈ બાય ટુ પાઈ બાય ટુ પણ આ વિકલન એટલે પાઈ બાય ટુ આગળ વિકલન જ ના હોય વિધેય પેમેન્ટનું આગળ વિકલનીય હોતું નથી કેમ કે અંતિમ પદ છે અંતિમ પદો આગળ વિકલનીય હોતું નથી. યાદ રાખજો હંમેશા વિકલનતંત્ર એટલે આ તમે છેતર છે આ છેતરીને તમે આન્સર આ જ લખવા છે મોટે ભાગે. હવે આગળ હવે શું લખ્યું છે હવે એફ ડેસ એફ ડેસ એફ ડે આગળ કહી દે એફ ડેસ એફ ડેસ એફ ડેસ એફ ડેસ એટલે આ બરાબર આ વિધેય હવે એ મહદ વધતું ઘટતા માટે આનું ફરી વિકલન કરવું પડે એફ ડેસ નું વિધેય આ એચ એચ થઈ ગયો આપણે આ આપણા માટે શું થઈ ગયું એચ એચ તો હવે એ ડીએસ એક્સ અને આપણે એચ એચ ગાંઠ તો આનું ફરી વિકલન કરવું પડે આનું ફરી વિકલન કરીશ તો અહીંયા આગળ એક આ માઇનસ ટુ અને આ ટુ અમે ખબર પડી કે આના માટે આ કયું હતું આ ફાઈવ બાય ટુ થી જીરો હતું અને આ જીરોથી ફાઈવ બાય ટુ છે તો આ લેસ દેન છે મતલબ ઘટતું આ એટલે માઇનસ ફાઈવ બાય ટુમાં ઘટતું અને ગ્રેટર દેન છે માટે વધતું બરાબર એટલે આ ઘટતું છે આ વધતું છે. હવે જો વિકલ્પ તો એફ માઇનસ ફાઈવ બાય ટુ થી જીરો માઇનસ ફાઈવ બાય ટુ થી જીરોમાં ઘટતું બરાબર આ ઘટતું છે અને વધતું તો એ વિકલ્પ સાચો છે બીમાં ઊંધું આવી રહ્યું ખોટું ક્લિયર. તો તમે જુઓ અહીંયા આગળ આપણે ઇમોશનનો પણ ઉપયોગ થયો માનાંકનો પણ ઉપયોગ થયો અને પાછું ધ્યાન જો ડીએસ એટલે ડીએસ માટે એટલે જે છે એનું ફરી વિકલન કરવું પડે મારે ડેસનું ફરી વિકલન કરીને એનું ચેક કરવાનું છે બરાબર. તો અહીં આગળ મોટે ભાગે બધા સી આન્સર લખીને આવતા હોય પણ એ રોંગ પડે ક્લિયર. જો પછી ક્વેશ્ચન છે જીરોથી પાંચ એક્સ પર સતત છે બરાબર ત્રણ નીચે મુજબ વ્યાખ્યાયિત છે એફ એક્સ બરાબર જીરોથી જીટી આપણને અવકાશ આપી દીધે એક્સ બરાબર વન એ વિધેય એફ માટે સ્થાનિય ન્યૂનતમ મહત્તમ મતલબ કે સ્થાનિય ન્યૂનતમ મહત્તમ માટે ડબલ વિકલન કરવા પડે આપેલા સંકલન સ્વરૂપમાં બરાબર. ફરીથી તમને લિબનીઝ રૂલ જે છે બરાબર તો એ તમને યાદ છે મેં તમને કીધેલું કે ડી બાય ડી એક્સ જો એ થી બી અહીંયા આગળ વિધેય હોય એફ એક્સ ડી એક્સ તો બરાબર આમ તો જો અનિયત સંકલન હોય તો સંકલન વિકલન જતા પણ આવું હોય તો પહેલાં અપર લિમિટ મૂકાય એટલે જે આપણે બી બની જાય અને પછી જે લિમિટ હોય એનું વિકલન એટલે કે ડી બાય ડી એક્સ બી માઇનસ લિમિટનું વિકલન તે પ્રમાણે પહેલાં સીધા એ મૂકી દેવાના અને ડી બાય ડી એક્સ એ આ તમને નિયમ પહેલાં પણ કીધેલો હોય ફરી પાછો યાદ કરી દીધો તો એ ઘડી કઈ મારે સ્થાનિક મહત્તમ ન્યૂનતમ શોધવું છે તો મારે એના માટે કમ્પલસરી વિકલન એટલે વિધેય બનાવવું જ પડે. આ વિધેય છે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક થ્રી એક્સ ટી સ્ક્વેર જી ટી ડી ટી ચલો મારું વિકલન કરવું પડે એફ ડેસ ટી બરાબર જો બરાબર અપર લિમિટ એમ કીધે પ્રમાણે અહીંયા ગાડે એક્સ સ્ક્વેર થઈ જાય અહીંયા ગાડે જી એક્સ થઈ જાય અને આનું આ પ્રમાણે વિકલન તો વિકલન આનું એ માઇનસ ચલો વન કરું પણ આનું વિકલન જીરો
એટલે ઝીરો થઈ ગયું. એકનું વિકલન ઝીરો, અચળ પદ હોય એ ઝીરો થઈ ગયું. પછી ગયું લાંબાનું પદ મળી ગયું, મતલબ કે એફ ડેશ એક્સ બરાબર એક્સ સ્ક્વેર જી એક્સ થાય. હવે આગળ પાછું તો બીજું આપણે જો સ્થાનિક મહત્વ બીજું વિકલન કરવું પડે. એ આપણે કીધું જી ટી છેતરમાં જી ટી જીરો થ્રી ટી સોરી એક થ્રી ટી અને પી યુ ટી યુ જી. તો આપણે એને જી એક્સ બરાબર અહીંયા આગળ એક્સ કીધો તો જીરો થ્રી એક્સ પી યુ ટી યુ થઈ ગઈ આગળ. માટે શું આગળ હવે અભ્યાસ એક્સ હવે અહીંયા આગળ કામ એક કામ જોઈ લઈએ. અહીંયા આગળ ચાલો કે હવે અભ્યાસ એક્સ બરાબર એક્સ સ્ક્વેર અને જી એક્સ જી એક્સ નો ફરી પાછો સંકલન જો ટી તો ટી તો અહીંયા આગળ એક્સ અહીંયા આગળ પી યુ ના પી યુ અને ડી બરાબર આપણે એનો ઉપયોગ કર્યો જીટીનો. કારણ કે જીટી હતા એમાંથી વન થ્રી ટી અને અહીંયા આગળ પી યુ અને ડી યુ થઈ ગયું. ક્લિયર? અહીંયા આગળ પી યુ અને ડી યુ પી યુ છે અહીંયા આગળ આપેલા પી યુ છે ત્યાં પી યુ છે પી નહીં એમ છે સંકલન થયા પછી તો જવાબ હંમેશા શું થાય એનો જીરો. એફડીએસ વન તો જીરો જ પડે. ચલો ફરીથી હવે ડબલ વિકલન ચેક કરો. ડબલ વિકલન ડબલ આનું વિકલન ટુ એક્સ અને આ બધા અંદર મળે ને થ્રી એક્સ એફ યુ બી પ્લસ હવે એક્સ્ટ્રા પડે ને. ચલો આનું વિકલન ચાલુ થઈએ અને અહીંયા ગાડી આપણે એક્સ થઈ જાય અને એક્સનું વિકલન વન એટલે પૂરું થઈ જાય. અને ફરીથી અહીં વન મૂકો તો વનનું રાહ થયો ને એ પ્રમાણે અચળ પદ આવે એટલે અહીંયા આગળનું પદ જીરો. ક્લિયર? આપણને પદ મળ્યું. હવે એફ ડબલ ડેશ એક્સ ચેક કરવાનું છે. એફ ડબલ ડેશ વન આપણે એને ચેક કરો. અહીંયા આગળ બે અને એક વન થી વન અહીંયા આગળ એફ યુ ડી યુ વન અને એફ વન આ તો પતી ગયા. ચલો જો આ તો ફરીથી પાછા આટલો ભાગ જીરો અહીંયા આગળ એફ વન અને એફ વન બરાબર આપણને રકમ મારી જો એફ વન બરાબર થવું છે ગ્રેટર દેન જીરો. અને જ્યારે સેકન્ડ વિકલન ગ્રેટર દેન જીરો થાય તો હંમેશા એક માટે શું થાય સ્થાનિય ન્યૂનતમ બરાબર. એક માટે સ્થાનિય ન્યૂનતમ પ્રકારનું બિંદુ છે બરાબર. નિર્ણાયક બિંદુ નથી, નિર્ણાયક બિંદુ તો છે તારા માટે પણ ખોટું બરાબર. ગતિબિંદુ, ગતિબિંદુ મતલબ કે જ્યાં આગળ ના વિધેય વધતું ઘટતું બંધ થઈ જાય એટલે સ્થાનિય મહત્વ ન્યૂનતમ ના મળે એ બિંદુ. સ્થાનિય મહત્વ પણ નથી એટલે એ એનો આન્સર છે બરાબર. અહીંયા તમે ઘણી બધી વસ્તુઓ જાણતા હો તો તમે આ ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. અધરવાઇઝ પછી આગળ માર્ક્સ તમારા જાય. જો સરસ મજાનો ક્વેશ્ચન છે, ઇન્ટીજર પ્રકારનો ક્વેશ્ચન, તેમાં ઓપ્શન આપેલા ના હોય એવો છે આ ક્વેશ્ચન. જો પાછો અભિલંબ કરો જાઓ બરાબર. સરસ મજાનો ક્વેશ્ચન બનાવી મૂકેલો હોય તમે ધારો તો આવડી જ જાય હોય તો પેલી નજરે એવું લાગે નહીં આવડે પણ આવડી જાય. બિંદુ પી આગળ બિંદુ પી આગળ નથી આગળ આપણે ધારી લેવાનું. ધારો કે બિંદુ પી કે બી એટલે વક્રનું સમાધાન કરે માટે ડી સ્ક્વેર પ્લસ થ્રી એ સ્ક્વેર પ્લસ બી પ્લસ દસ એટલે ઝીરો આ વક્રનું સમાધાન કરે છે. એના ઉપરના બિંદુ છે એટલે બરાબર. હવે અભિલંબનો ઢાળ આવે છે તો ઢાળ માટે તમને ખબર જ છે આનું એટલે કે ટુ વાય ડીવાય બાય ડીએક્સ માઇનસ છ એક્સ ફરીથી ડીવાય બાય ડીએક્સ ઇક્વલ ટુ ઝીરો. ચલો વાય હોય ત્યાં ડી મૂકવાના, એક્સ હોય ત્યાં એ મૂકવાના એટલે કે ટુ બી ડીવાય બાય ડીએક્સ પ્લસ ડીવાય બાય ડીએક્સ સાથે ભાઈ લઈએ એટલે કે છ એ ડીવાય બાય ડીએક્સ કોમન લઈ લો
डिवाइड बाय डी एच छ के टू बी प्लस वन बराबर। आज ये स्पर्शक को ढाल अपन प्रश्न शू पूछे थे जो अभिलंब अभिलंब शोध बराबर कि जीरो ने माइनस त्रन आग से दे तो माटे अभिलंब नो ढाल એટલે અભિનો ઢાળ શોધાય માટે અભિનો ઢાળ મતલબ વિરોધીનો અભ્યાસ મતલબ કે માઇનસ ટુ બી પ્લસ વન અને છ એ થઈ જાય અભિલંબ ઢાળ થઈ ગયો આ બધો અભિલંબ એ વાય અક્ષને એટલે બરાબર એટલે અભિલંબ જે સમીકરણ બને આ ધારો તો એ અભિલંબ રેખા બને અભિલંબ ઉપર નું બિંદુ એટલે કે આ એ બી આ અભિલંબ છે બરાબર છે અને એક બિંદુ ધારો કે તો આ રેખાનો ઢાળ એ આ થાય કે નહીં અભિલંબ જે ઢાળ એટલે અભિલંબ એ આને છેદે એટલે એ જ રેખાથી અભિલંબ જે ઢાળ થયો એ આ રેખાનો ઢાળ થયો એ બીનો ઢાળ થઈ ગયો મતલબ કે તમને ખબર છે બાહ્યનો તફાવત છે એક્ષનો તફાવત તો બાહ્યનો તફાવત એટલે ત્રણ તૃતીયાંશ માઇનસ બી અને જીરો માઇનસ એ બરાબર અભિલંબનો ઢાળ માઇનસ ટુ બી પ્લસ વન અને છ એ ક્લિયર જો હવે અહીંયા આગળ સાદુરૂપ આપીએ તો માઇનસ ત્રણ તૃતીયાંશ બી માઇનસ એ વધે અને આ એ કેન્સલ ઇઝ ઇક્વલ ટુ આ માઇનસ આ માઇનસ છે ત્યારે બી પ્લસ વન અને છેલ્લા છ વધે છ ને ગુણાકાર કરતા તો માઇનસ અહીંયા આગળ છ નો ગુણાકાર કરશો તો છ એટલે તેતાલીસ નો માઇનસ છ બી ટુ બી પ્લસ વન માઇનસ આઠ બી માઇનસ આઠ બી આઠ આ બાજુ હશે બરાબર અહીંયા આગળ આ સમીકરણ એક ઉપરથી તમને એની કિંમત પણ મળશે તો અહીંયા આગળ એની કિંમત મળે છે બે પ્લસ વન માઇનસ બે મળે છે ક્લિયર તો હવે આપણને પ્રશ્ન પૂછે છે તો સ્પર્શકનો ઢાળ એટલે સ્પર્શકનો ઢાળ એ બરાબર છ એ ટુ બી પ્લસ વન હવે બીની કિંમત એક જ છે નીચે તો ત્રણ થવાના અહીંયા આગળ ધન પૂછાય એટલે બે લઈશું તો છ ટુ બાર ભાગ્યા ત્રણ તો કે ચાર આનો જવાબ જવાબ તરફ પહોંચી શકો છો ક્લિયર